જ્ઞાન અને ધ્યાન આ બે એવી ઔષધિ છે, ગમે તેવો રોગી હોય એના રોગને બધી મટાડે એવી ઔષધિ છે જ્ઞાન અને ધ્યાન. જ્ઞાનથી બધું જ આમ સંતોષતા અનુભવાય, ધ્યાનથી ચરિતાર્થ થાય. માટે જ્ઞાન અને ધ્યાન જીવનમાં ખાસ જરૂરિયાતની વસ્તુ છે. માટે સાંઈ બાપાએ જે મુમુક્ષુએ આધ્યાત્મિક ક્ષેત્રે આગળ નીકળવું છે એને જ્ઞાન અને ધ્યાનના યજ્ઞો અખંડ કરવાના. આજે સદગુરુ દિન છે. સદગુરુ બાપાની દિવ્ય સ્મૃતિમાં ગુરુદેવ સ્વામી બાપાએ કારણ સત્સંગમાં સદગુરુ દિનની ઉજવણી શરૂ કરી છે. નિડર સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વર ચરણદાસજી સ્વામી બાપા આસોવદી અમાસ દિવાળી એ દિવસે અંતર્ધાન થયા. જ્ઞાનાચાર્ય શ્રી વૃંદાવનદાસજી સ્વામી કારતકવદી અમાસ એ દિવસે અંતર્ધાન થયા અને બંને સદગુરુની જોડી હતી અને બંને સદગુરુએ સાથે રહી અને ત્રીજા ઘનશ્યામ જીવન સ્વામી એમને સાથે રહી બાપાથી સાથે રહી સત્સંગનો પક્ષ, સત્સંગમાં બાપાશ્રીના વચને મહાસભાનું સંસ્થાપન અને એના માધ્યમથી જે કાર્ય વહીવટ શુદ્ધિ ને ધર્મ શુદ્ધિના દીવડા જલાવ્યા, બાપાશ્રીએ જે જ્ઞાન પીરસ્યું એનું નિડર સિદ્ધાંતવાદી સદગુરુ સ્વામી બાપાએ જ્ઞાનને ગ્રંથસ્થ કર્યું, પોતાના જીવનમાં ચરિતાર્થ કર્યું અને ભાવિ પેઢીને માટે આ એ સર્વોત્તમ તીર્થ આપણને આપ્યા. રહસ્યા ટીકાવાળા વચનામૃત, બાપાશ્રીની બે ભાગની વાતો અને જે આત્યંતિક મુક્તિને આપનારું આ જ્ઞાન એ કાયમ માટે એનો પ્રચાર અને પ્રસાર થાય તેના માટે સદગુરુ બાપાએ સ્વામી બાપા પાસે કોલ માગ્યા અને સાંઈ બાપાએ વચન આપ્યું અને એ કામ પોતાના જીવન દરમિયાન દેશ અને વિદેશમાં જ્ઞાનનો પ્રચાર કર્યો. એ સદગુરુ બાપાએ બાપાશ્રીએ જે જ્ઞાન સમજાવ્યું, સિદ્ધાંત સમજાવ્યા એને યાવત ચંદ્ર દીવા કરો એ દીવા જલતા રહે અને વિશ્વના પથક ઉપર ફલક ઉપર એ જ્ઞાન દિવસે ને દિવસે વધારે પ્રસરતું રહે તે માટે અમાવાસ્યા સદગુરુ દિન ઉજવવાનું નક્કી કર્યું એમની પુણ્ય સ્મૃતિમાં. અને એ દિવસે બીજા કોઈ કાર્યક્રમ નહીં, સદગુરુ દિનના દિવસના કાર્યક્રમ જ્ઞાન યજ્ઞ અને ધ્યાન યજ્ઞ, કથા વાર્તા અને ધ્યાન. પ્રથમ તો સ્વામી બાપા 12 કલાક સુધી સદગુરુ સવારના 6 થી સાંજના 6 વાગ્યા સુધી ઉજવતા. અડધો કલાક ધ્યાન, પછી કથા વાર્તા, પાછું ધ્યાન, કથા વાર્તા, 6 ધ્યાન થતા. બપોરે ફક્ત જમવા પૂરતી થોડી રિસેસ મળે, પાછું 3 વાગે કાર્યક્રમ શરૂ થઈ જાય. આ સદગુરુદેવ. અને કચ્છમાં પણ સાંઈ બાપા જ્યારે જ્યારે આવતા ત્યારે પછી બાપાએ નક્કી કર્યું આખા સત્સંગમાં આ સદગુરુદેવ દરેક ઠેકાણે ઉજવાવવો જોઈએ. જ્યાં જ્યાં આપણા સવંગાદી સંસ્થાના મંદિરો છે
પછી શિખરબદ્ધ મંદિર હોય કે હરિ મંદિર હોય, દરેક મંદિરમાં આ ઉત્સવ જ્ઞાન ધ્યાનથી ઉજવવાનો અને આજે પણ ઉજવાય છે. બીજા ઉત્સવમાં હજુ કંઈ આઘું પાછું કંઈ થયું હશે, બીજી પ્રવૃત્તિઓ, પણ આ સદગુરુ દિનના ઉત્સવમાં તો આ જ પ્રવૃત્તિ, જ્ઞાન અને ધ્યાનના યજ્ઞ, કથા વાર્તા અને ધ્યાન કરવાનું. સાંઈ બાપાએ હમણાં કહ્યું કે આપણને બાપાશ્રીએ સમજાવ્યું છે, સમય ભગવાન સર્વોપરી છે. કોઈની સેવામાં મોહબ્બતમાં ક્યારે દબાવવું નહીં કે આ મોટો માણસ છે એને કહેવાય. બાપા કે કદાચ નહીં સમજે ને તો આ જ્ઞાન એના જીવમાં પડ્યું હશે ને, આ બીજ સાચું છે ને, ઉગી નીકળશે, ક્યારેક તો ઉગશે. સાચું બીજ છે એટલે આજ ને તો કાલે ઉગશે. મારે કહેવામાં સહેજ પણ શરમ રાખવી નહીં, કોઈની શેમાં દબાવવું નહીં. જેમ પ્રાગજી પુરાણી રાજાને શેમાં દબાઈ ગયા એમ દબાવવું નહીં. માનસિક જે આ ચિંતા બીજા ભૂત પ્રાણીની કે દૈવી કોપની, ભગવાનનો આશરો પાકો, આમની મરજી વગર કાંઈ થતું નથી. ચિંતા બાંધી ચાકરે સુખે સુવે કુંભાર, સાંઈ બાબા વારંવાર કહેતા આપણને. આમની મરજી વગર કાંઈ થતું નથી. બસ એમની મરજીમાં ચાલીએ, શાંતિ વર્તશે. એટલે આ બધી વસ્તુની સિદ્ધતા ધ્યાને કરીને થાય, જ્ઞાને કરીને થાય. જ્ઞાન અને ધ્યાન આ બે એવી ઔષધિ છે, ગમે તેવો રોગી હોય એના રોગને મટાડે એવી ઔષધિ છે જ્ઞાન અને ધ્યાન. જ્ઞાનથી બધું જ આમ સંતોષતા અનુભવાય, ધ્યાનથી ચરિતાર્થ થાય. માટે જ્ઞાન અને ધ્યાન જીવનમાં ખાસ જરૂરિયાતની વસ્તુ છે. માટે સાંઈ બાપાએ જે મુમુક્ષુએ આધ્યાત્મિક ક્ષેત્રે આગળ નીકળવું છે એને જ્ઞાન અને ધ્યાનના યજ્ઞો અખંડ કરવાના. જ્ઞાન જે કથામાં આવ્યું એ વાતો મનન કરવી, ચિંતન કરવું. બાપાશ્રી પોતાનું દૃષ્ટાંત આપીને કહે છે કે નિર્ગુણ બાપા વાતો કરતા અને બાપા કે અમે કથા સાંભળીએ, પછી ખેતરે જઈને અમે ને કુંવરજીભાઈ પટેલ આખી રાત સાથે બેસીને આજે સ્વામીએ આ વાત કરી, સ્વામી આ વાત કરી, સ્વામી આમ વાત કરી, એનું મનન કર્યા કરીએ. કે જ્ઞાને અને જ્ઞાનથી બંધુઓ આ બધું છે ને નશ્વર દેખાય. ભગવાનના વિશે એનું કર્તૃત્વ દઢ થાય. સામે ભગવાનની મરજી વગર કાંઈ થતું નથી. સામે ભગવાન સર્વોપરી, ભગવાન બધું સમજાય ને એટલે કોઈનો ભય રહે નહીં. જે ચક્રવર્તી રાજાનો કુંવર હોય એને બીજા કોઈનો ભય હોય? ફોજદાર કોઈનો ભય ને કોઈ અધિકારીનો ભય ખરો? એમ આપણને મળ્યા સામે ભગવાનનો જેવો છે તેવો મહિમા સમજાય ને પછી કોઈ અદેવનો ભય ન રહે, કોઈ ભૂત પ્રેતનો ભય ન રહે, કાળ કર્મનો ભય ન રહે. આ બધા ભય એના કારણે બધું તાપ ઉત્પન્ન થાય છે. આ બધા શાંત થઈ જાય. શું થઈ જાય? માટે જ્ઞાન અને ધ્યાન જીવનમાં ખાસ જરૂરિયાત છે. આ બધા તાપનું શમન કરવા આ જ્ઞાને કહીને મહિમા, ભગવાનનું સુખ સમજાય અને ધ્યાને કહીને આ તાપનું શમન થાય. આના માટે બંધુ જ્ઞાન અને ધ્યાનની જરૂર છે. ધ્યાને કહીને આ લાભ છે, ત્યાર પછી ધ્યાનમાં જોડાવાય. જ્યાં સુધી લાભની ખબર ન હોય ને ત્યાં સુધી એમાં પ્રવૃત્તિ ન થાય. આમાં લાભ છે પછી એને કહેવું ન પડે એમ પ્રવૃત્તિ થાય. એટલે જ્ઞાન અને ધ્યાન, કથા વાર્તા, સદગ્રંથોનું વાંચન, સંત સમાગમ અને ભગવાનની મૂર્તિનું ધ્યાન, એમાં બંધુઓ આવા લાભ રહ્યા છે. માટે આજનો દિવસ જ્ઞાન યજ્ઞ, ધ્યાન યજ્ઞ સદગુરુ બાપાની બંને સદગુરુની સ્મૃતિમાં સાંઈ બાપાએ શરૂ કર્યો છે.